नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विज्ञान में प्रथम प्रकरण आपणे अभ्यास करी रहा छे। प्रकरण ने अंतर्गत आ एपिसोड में आज आपणे बाष्पीभवन अने बाष्पीभवन पर असर करनारा परिबड़ों तथा पाठ्यपुस्तक ने आधारे केटलाक अगत्यना मुद्दाओं की छणावट करवाना छे। कोईपण द्रव्यनी अवस्था बदलवा माटे शु उष्मा आपवी, उष्मा एटले गरमी, तापमान अने दबाण बदलवू आवश्यक छे। हाल ज आपणे पुनरावर्तन में आ मुद्दानी चर्चा करी के द्रव्यनी अवस्था बदलवा माटे उष्मा आपी शकाय अथवा तो दबाण में फेरफार अथवा तो बन्नेनो योग्य फेरफार करी अने आपणे द्रव्यनी अवस्था घन प्रवाही वायु में फेरफार करी शकीए छे। पण शु आना सिवाय पण द्रव्यनी अवस्था में फेरफार थाय, तो एनो जवाब मेळवा माटे आपणे आगळ वधीए। जो मित्रों, अहीं पाणीनुं तळाव छे, ए पाणीना तळावने तमे ध्यानथी जोशो तो तळावनी सपाटी उपर अहींया पाणीनी वराळो बहार निकळती होय एवी लागे छे। हवे आपणने एक सामान्य ख्याल एवो छे के आपणे पाणीने गरम करीए ने तो एमांथी वराळ आवे, तो पछी अहींया आ तळावने कोण गरम करतुं हशे? हे, तळावनी नीचे कोई मोटा सगड़ा मूक्या हशे ते पाणी उकळीने एमांथी वराळ बने छे? ना। तो आ केवी रीते थाय छे ने आपणे समजवाना छीए आजे मित्रों। एज प्रमाणे शियाळानी ऋतुमां ठंडकवाळा समयमां आपणा मुखमांथी घणीवार आपणे वराळने बहार निकळती जोईए छीए, तो शुं आपणा मुखनी अंदर एवुं कोई पाणी के एवुं कंई उकळे छे के जेमांथी आ वराळ आवे छे? तो आ एक विचारवा जेवो प्रश्न छे मित्रों। घणीवार आपणे फ्रीझरमांथी बरफने बहार काढीए त्यारे ए बरफमांथी वराळ निकळती आपणे जोई शकीए छीए। ए वखते आपणने नवाई लागे छे के बरफने तो आपणे ठंडो कर्यो छे, तो ठंडामांथी वराळ केवी रीते निकळे छे? भीना कपड़ा खुल्ला वातावरणमां तड़कामां मूकीए तो झड़पथी सुकाई जाय छे, तो ए बधुं पाणी क्यां जतुं रहे छे? पाणीने वातावरणमां खुल्लुं राखवामां आवे तो थोड़ा समय पछी ते क्यां अदृश्य थई जाय छे? आपणे जोईए तो चोमासामां जे तळાવ, સરોવરો, ડેમ પાણીથી પૂરેપૂરા ભરેલા હોય છે એ ઉનાળો પૂરો થતાં થતાં ફરી ચોમાસું આવે ત્યાં સુધીમાં તો ખાલી થઈ જાય છે એકદમ। તો એ પાણી ક્યાં જતું રહે છે? એને આપણે વાપરવા એમાંથી બહાર નથી કાઢતા, તેમ છતાં પણ એ જ જગ્યાએ બંધ રહેલું પાણી ધીમે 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 ઘટતું જાય છે, તો એ વાતાવરણમાં ક્યાં દ્રશ્ય થઈ જાય છે એ ઘટના આપણે સમજવાની છે મિત્રો। તો એ ઘટના સમજવા માટે આપણે બાષ્પીભવનના ખ્યાલને સમજવો પડે। બાષ્પીભવન એટલે બાષ્પમાં રૂપાંતર થવું। જુઓ મિત્રો, કોઈપણ જે દ્રવ્ય છે એમાં આપણે ખાસ કરીને વાત કરીએ ને પ્રવાહીની વાત કરીશું। અહીંયા બાષ્પીભવન એ પ્રવાહી સાથે સંકળાયેલો મુદ્દો છે। તો જ્યારે પ્રવાહી દ્રવ્યના કણો સતત હંમેશા ગતિશીલ હોય છે મિત્રો, એ સતત અસ્ત વ્યસ્ત ગતિ કરે છે। જો અહીંયા રેખાંકન સ્વરૂપે આપણને તે કણો બતાવેલા છે, કોઈ કણ આ દિશામાં, કોઈ કણ આ દિશામાં ગતિ કરે છે, આમ સર્વત્ર દરેક દિશામાં આ કણો ગતિ કરતા હોય છે, જેના કારણે પ્રવાહી અંદરથી ગતિશીલ હોય છે। તેઓ ક્યારેય અટકતા નથી। હા, આપણને પાણી સ્થિર લાગે, પરંતુ તે સ્થિર પાણી સ્થિર વાસ્તવમાં હોતું નથી। એ તો આપણે શરૂઆતના એપિસોડની અંદર જ પ્રવૃત્તિ દ્વારા સમજેલા હતા કે પાણીની અંદર પોટેશિયમ પરમેંગનેટનો એક કણ નાખવામાં આવ્યો તો હલાવ્યા સિવાય પણ એ પોટેશિયમ પરમેંગેનેટના સૂક્ષ્મ કણો પાણીના આખા ગ્લાસમાં પ્રસરી જાય છે, કારણ કે એના કણો ગતિશીલ હતા એટલા માટે। હવે પ્રવાહીમાં જે સપાટી ઉપરના જે કણો હોય છે ને, એ સપાટી ઉપરના કણો પાસે થોડી વધારે ગતિ ઉર્જા હોય છે। આમ તો દરેક કણો એકબીજા સાથે આકર્ષણ બળથી જોડાયેલા હોય જ છે। ઘનના વધારે આકર્ષણ હોય, પ્રવાહીમાં થોડું ઓછું હોય, પણ એ આકર્ષણ બળ તો હોય જ। પરંતુ જે સપાટી ઉપરના કણો છે એ સહેલાઈથી એ બીજા કણો સાથેના આકર્ષણથી છટકી જઈ શકે છે, અને આ આકર્ષણ બળનો તોડીને તે ત્યાંથી બાષ્પ સ્વરૂપમાં બહાર નીકળી જાય છે। આ ઘટનાને જ કહેવામાં આવે છે બાષ્પીભવન। હવે અહીંયા તમે જુઓ મિત્રો, સમજાવવા માટે આ ધારો કે પ્રવાહી છે, આખું લિક્વિડ વોટર છે ધારો કે। હવે એની સપાટીના કણોને જ આપણે અહીંયા બતાવેલા છે કે પાણીના અણુઓ, અહીંયા એક બે લેયર બતાવેલા છે। તો સપાટીના અણુઓ જે છે સૌથી બહારના, એ અણુઓ આ એની પછીના જે અણુઓ છે પાછળના, એની સાથે જે આકર્ષણ બળ છે તોડી અને તે વાતાવરણમાં જો અહીંયા ભળી ગયા,
एक पानीनो अणु अहीं निकळ्यो ए प्रमाणे बीजो अणु निकळ्यो त्रीजो अणु निकळ्यो आम तेओ एकदम मुक्त अवस्था में आवी गया। अने पानीना अणुओ एकदम मुक्त अवस्था में आवी जाए तो ते वायुना गुणधर्मो धरावे कहेवाय। आम ते वायुमां एटले के पानीनी जे वायु स्वरूप छे एने आपणे बाष्प कहीए छीए तो ते बाष्पमां रूपांतर थाय छे। आम उत्कलन बिंदुथी ओछा तापमाने प्रवाहीनुं बाष्पमां रूपांतर थवानी प्रक्रियाने बाष्पीभवन कहे छे। मित्रों अहीं आ जे बाष्पीभवननी प्रक्रिया छे ए खास समझवानी छे ते उत्कलन बिंदुथी ओछा तापमाने थाय छे। आपणे ज्यारे उत्कलन बिंदु जोयुं त्यारे गरमी आपवाथी बाष्प बनती हती अने ए जे घटना छे एना करता जुदी घटना छे। मित्रों एक प्रवृत्तिना माध्यमथी आ बाष्पीभवन पर कया कया परिबळो असर करे छे एना विशे आपणे समजवानो प्रयत्न करीशुं। मित्रों तो जुदा जुदा परिबळो कया कया छे एना विशे आपणे वात करीए। ए माटे एक प्रवृत्ति आपने पाठ्यपुस्तकमां आपेली छे अने ए प्रवृत्ति ए लांबा समयनी प्रवृत्ति छे एटले आपणे अहींया बतावी शकता नथी, परंतु एकदम सहेली प्रवृत्ति आप घरे पण करी शको छो अने तमे जो अनुभव्यु होय तो प्रवृत्ति करवानी पण जरूर नथी। आप एने अनुभवी एनाथी ज्ञानथी तमने ख्याल आवी जशे के आवुं बने छे वास्तवमां। तो अहींया आपणे कसनळीनी अंदर आश्रे 5 ml जेवुं पाणी लई तेने बारी पासे अथवा तो पंखानी नीचे राखवानुं छे। हवे आपणा घरमां कसनळी ना होय तो आपणे कंई एवी जरूर नथी के कसनळी लावीने एमां पाणी भरीए। हा, कोई पण सांकडी वस्तु होय जे कसनळी जेवा आकारनी होय आवी सांकडी वस्तु એવી વસ્તુની અંદર તમે થોડુંક પાણી ભરી અને તેને આવી જગ્યાએ મૂકી શકો છો। બીજું ચાઇના ડીશ એટલે કે બાષ્પ વાટકી। હવે આપણે બાષ્પ વાટકીની જરૂર નથી, આપણે શું કરીશું ઘરમાં જે રકાબી હોય એ રકાબી અથવા કોઈ ડીશ હોય એ ડીશમાં પણ પાણી લઈ જઈ શકીએ છીએ। એને પણ બારી પાસે અથવા તો પંખા નીચે રાખો। જો મિત્રો બે પરિસ્થિતિ, કસનળી છે એનો આકાર ધ્યાનથી જુઓ, ચાઇના ડીશ છે એનો આકાર ધ્યાનથી જુઓ, બંનેમાં સરખું પાણી ભરેલું છે। ખુલ્લી રાખેલી ચાઇના ડીશમાં 5 ml પાણી ભરીને વર્ગના કોઈ કબાટમાં અંદર અથવા તો વર્ગની છાજલી ઉપર આપણે ઘરે પ્રવૃત્તિ કરતા હોઈએ તો ઘરે કોઈ એવી જગ્યાએ એને અલગથી આ પ્રમાણે, ધારો કે અહીંયા કબાટની ઉપર અથવા કબાટની અંદર કે કોઈ છાજલી હોય ધારો કે એના ઉપર આપણે મૂકી દેવાની છે। બધામાં આપણે 5 ml પાણી એક સરખું પાણી લીધું છે, પરંતુ દરેક પરિસ્થિતિ જુદી જુદી છે। એકમાં સાંકડું પાત્ર છે, એકમાં પહોળું પાત્ર છે, એકને આપણે ઘરની અંદરના ભાગે મૂક્યું છે, જ્યારે આગળ એને આપણે બારીની પાસે પંખા નીચે મૂકેલું હતું। હવે ઓરડાનું તાપમાન આપણે નોંધી લેવાનું છે, જે પણ કોઈ તાપમાન હોય એ આપણે જોઈ લેવાનું અને એની નોંધ કરી દેવાની છે। આ તમામ પરિસ્થિતિઓમાં બાષ્પીભવન માટે લાગેલો સમય અથવા તો દિવસોની નોંધ કરવાની છે। મિત્રો હવે આપણે જે સમય નોંધ્યો છે, થોડા થોડા સમય આપણે જોતા રહેવાનું કે આપેલા ત્રણેય પાત્રોની અંદર જે પાણી છે એ પાણી સંપૂર્ણપણે ત્યાંથી અદૃશ્ય થઈ ગયું છે, ત્યાર સુધીનો સમય આપણે નોંધવાનો છે અને એના દિવસોની નોંધ કરવાની, પછી સરખામણી કરવાની છે કે કઈ પરિસ્થિતિમાં વધારે સમય લાગે છે, કઈ પરિસ્થિતિમાં ઓછો સમય લાગે છે એ સરખામણી કરીશું। મિત્રો આપણે આ પ્રવૃત્તિને આપણે વરસાદના દિવસોમાં પણ પુનરાવર્તન કરવાનું, આ જ પ્રકારે ત્રણે ત્રણ તબક્કાઓ, કસનળીમાં લો, એક રકાબીમાં લો અને તેને ખુલ્લામાં રાખો અને એક પાત્રને રકાબીને તમે એના કબાટની અંદર મૂકી દો અને વરસાદના દિવસોમાં ફરીથી પુનરાવર્તન કરો। તાપમાન નોંધો, ફરીથી એ કેટલો સમય લાગે છે ને બાષ્પીભવન થતાં એ તમારે નોંધવાનું છે। મિત્રો હવે ચોમાસાની ઋતુ નજીકમાં છે મિત્રો, એટલે અત્યારે તમે આ સૂકા દિવસોમાં એનું આ એક અવલોકનો લઈ લો અને જ્યારે વરસાદ આવે ને ત્યારે યાદ રાખીને ફરીથી આ તમારે અવલોકનો નોંધવાના છે અને એની સરખામણી કરવાની છે। બાષ્પીભવન નીચે દર્શાવેલા તથ્યો વિશે આપણે શું અનુમાન કરીએ છીએ એ તમારે આ જોવાનું છે કે ચલો કે ભાઈ બાષ્પીભવન પર તાપમાનની શું અસર થઈ, સંપર્ક સપાટીના ક્ષેત્રફળની શું અસર થઈ, પવનની ઝડપ શું અસર થઈ। હવે જો આપણે જે પંખો ચાલુ કર્યો હતો એનાથી પવન આપ્યો હતો, મતલબ એ વખતે પવનની ઝડપ આપણને ખ્યાલમાં આવે, સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ એટલે કે કસનળીમાં ભર્યું અને એને રકાબીમાં ભર્યું, બંનેમાં સંપર્ક સપાટીનું ક્ષેત્રફળ જુદું જુદું હતું, કસનળીમાં ખૂબ સાંકડો ભાગ હતો
रकाबीनी अंदर पहोळो भाग हतो। तापमाननी असर तमे एने सामान्य दिवसोमां कर्युं अने वरसादी ऋतुमां कर्युं एने, तो आ त्रणे परिबळो आपणा जे अवलोकनो छे एने शुं असर करे छे એની આપણે સરખામણી કરીને તારણો કાઢીએ તો આપણને બાષ્પીભવનની અસર કર મુખ્ય ચાર પરિબળો જાણવા મળે છે મિત્રો। તો આ ચાર પરિબળો કયા કયા છે તેને આપણે તબક્કાવાર સમજતા જઈશું। સૌથી પહેલું પરિબળ છે સપાટીનું ક્ષેત્રફળ, બીજું તાપમાન, ત્રીજું ભેજની માત્રા અને ચોથું પવનની ઝડપ। તો ચાલો મિત્રો વારાફરતી આપણે એને જોતા જઈએ। સૌથી પહેલું સપાટીનું ક્ષેત્રફળ વધવાથી બાષ્પીભવન વધે છે અને સપાટીનું ક્ષેત્રફળ ઘટવાથી બાષ્પીભવન ઘટે છે, કારણ કે બાષ્પીભવન એ સપાટી ઉપર થતી પ્રક્રિયા છે। આગળ આપણે જોયું કે સપાટી ઉપરના પાણીના કણો અહીંયા વાતાવરણમાં જતા રહે છે, એટલા માટે આ સપાટીય ઘટના છે, જથ્થાત્મક ઘટના નથી। સપાટીનું ક્ષેત્રફળ અથવા તો વિસ્તાર વધતા બાષ્પીભવનનો દર પણ વધે છે અને એટલા માટે જ કપડાં સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ મિત્રો। જો આપણા બધા ઘરોમાં સામાન્ય રીતે એને પહોળા કરીને સૂકવવામાં આવે છે, આ જ કપડાંને જો તમે પહોળા કર્યા સિવાય એમનેમ વાળી ઘડી વાળીને આના તાર ઉપર નાખી દેશો તો એ સહેલાઈથી સૂકાશે નહીં, એને વધારે સમય જશે, કારણ કે સપાટીનું ક્ષેત્રફળ વધારે હોય તો બાષ્પીભવન વધારે થાય અને કપડામાં રહેલું પાણી વાતાવરણમાં બાષ્પીભવન પામે છે। ચાલો આગળ બીજો મુદ્દો સમજીએ, તાપમાનનો વધારો। જેમ તાપમાન વધારે હોય તેમ બાષ્પીભવન વધારે થાય છે અને જેમ તાપમાન ઓછું હોય તેમ બાષ્પીભવન ઓછું થાય છે। આના માટે કયું સિદ્ધાંત જવાબદાર છે અને આપણે સમજીએ મિત્રો, જ્યારે તાપમાન વધે છે ત્યારે વધુને વધુ કણોને પૂરતી ગતિ ઉર્જા પ્રાપ્ત થાય છે। ગરમીના કારણે એ કણો શું કરે છે, એ ગતિ ઉર્જા મેળવે છે અને એ ગતિ ઉર્જાથી તેઓ બાષ્પ અવસ્થામાં રૂપાંતર વધારે પામે છે। આમ તાપમાનના વધારાને કારણે બાષ્પીભવનમાં વધારો થાય છે અને એટલા માટે ઉનાળાના દિવસોમાં સહેલાઈથી ફર્શ પર ઢોળાયેલું પાણી, પ્રવાહી, તળાવ, સમુદ્રમાં રહેલા પાણી આ બધા ઝડપથી બાષ્પીભવન પામે છે, કારણ કે એ વખતે ગરમી તાપમાનમાં વધારો થયેલો હોય છે, શિયાળામાં એટલા જલ્દીથી તે બાષ્પીભવન પામતા નથી। તો તાપમાન વધે તેમ બાષ્પીભવન વધે છે। ત્રીજું અગત્યનું પરિબળ, ભેજની માત્રામાં ઘટાડો થવો। હવે ભેજ શું છે મિત્રો, આપણે એના વિશે પહેલાં સમજીએ, તો હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે। હવે આપણને નવાઈ લાગશે મિત્રો, કોઈ પણ સમયે હવામાં થોડાક પ્રમાણમાં બાષ્પ રહેલી જ હોય છે। ઉનાળાના દિવસોમાં, ગરમીના દિવસોમાં આ બાષ્પનું પ્રમાણ ઓછું હોય છે, શિયાળાના દિવસોમાં, ચોમાસાના દિવસોમાં આ બાષ્પનું પ્રમાણ વધારે હોય છે, પણ હવામાં પાણીની બાષ્પ હોય જ છે, એને આપણે ભેજ તરીકે ઓળખીએ છીએ। હવે કોઈ પણ હવા ચોક્કસ તાપમાને ચોક્કસ હદ સુધી પાણીની બાષ્પ સંગ્રહ કરી શકે છે। કોઈ નિશ્ચિત તાપમાને આપણી આસપાસની હવામાં એક નિશ્ચિત માત્રા કરતાં વધુ પાણીની બાષ્પ રહી શકે નહીં। દાખલા તરીકે આટલો વિસ્તાર છે, હવે આ વિસ્તારની અંદર 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ધારો કે પાણીની બાષ્પના 5-6 કણો રહેલા છે। હવે જો તાપમાન વધારવામાં આવે તો અહીંયા પાણીના કણો છે એ ઓછા થઈ જશે, તાપમાન ઘટાડવામાં આવે તો એ પાણીના કણો ફરી પાછા ભેજ સ્વરૂપમાં સંગ્રહ પામશે। જ્યારે હવામાં પાણીના કણોની માત્રા પહેલેથી જ વધારે હોય તો બાષ્પીભવનનો દર ઘટી જશે। મિત્રો જુઓ, બે વસ્તુ છે કે વાતાવરણમાં બાષ્પના કણો પહેલેથી હાજર છે, એવામાં તે આપણી કોઈપણ વસ્તુમાંથી બાષ્પના કણોને સમાવવાની ક્ષમતા એની ઘટી જાય છે, કારણ કે પહેલેથી જ એની પાસે બાષ્પના કણો છે, એટલા માટે કોઈપણ વસ્તુ, કપડાં કે કોઈપણ વસ્તુમાંથી બાષ્પ જે છે એ સહેલાઈથી વાતાવરણમાં ભળી શકતી નથી, એટલા માટે
भेजनी मात्रा जे छे ए वधारे होय तो बाष्पीभवन ओछू थाय अने बाष्पीभवन वधारवा माटे भेजनी मात्रामां घटाडो थवो जोईए। अने आ घटना हमेशा उनाळामां बने छे। उनाळामां गरमीना कारणे वातावरणमां भेजनुं प्रमाण ओछू होय छे, તેથી ઉનાળામાં બાષ્પીભવન વધારે થાય છે, ગરમીમાં બાષ્પીભવન વધારે થાય છે, જ્યારે ચોમાસામાં એનાથી ઉલટી પ્રક્રિયા થાય છે। ચોમાસાની અંદર વાતાવરણમાં ભેજની માત્રા ખૂબ જ વધારે હોય છે, તો આપણને અનુભવે થાય કે ચોમાસામાં જલ્દીથી કપડાં સુકાતા નથી। ચોમાસામાં જો પોતું કર્યું હોય ઘરમાં તો જલ્દીથી સુકાતું નથી, ફરસ જલ્દીથી સુકાતી નથી, પાણી ઢોળાયું હોય તો જલ્દી સુકાતું નથી, આ બધું આપણે અનુભવેલું છે। તો આમ ભેજની માત્રા એ અસરકારક પરિબળ છે। તો ત્રીજું પરિબળ, ભેજની માત્રામાં ઘટાડો। ચોથું પરિબળ, પવનની ઝડપમાં વધારો। પવનની ઝડપ વધે તો બાષ્પીભવનનો દર વધારે હોય છે, પવન ઓછો હોય તો બાષ્પીભવન ઓછું થાય છે। હવે આની પાછળ કારણ છે, જો પવનની ઝડપમાં વધારો થાય ત્યારે શું થાય, કોઈ પણ વસ્તુની આજુબાજુમાં જે પણ પાણીની બાષ્પના કણો છે એ પવનની સાથે ઉડી જાય, એટલે એ જગ્યાએ પાણીની બાષ્પનું પ્રમાણ ઘટી જાય, અને એ પાણીની બાષ્પનું પ્રમાણ ઘટી જાય એટલે એ સ્થાને કોઈ પણ વસ્તુમાંથી બાષ્પ બહાર નીકળી આવે, એટલે કે બાષ્પીભવનની પ્રક્રિયા થાય છે। હવે આ ચાર પરિબળોને આધારે આપણે વ્યવહારમાં કેટલીક ઘટનાઓ બને છે એ સમજવા માટે સૌથી પહેલાં જોઈએ કે બાષ્પીભવનને કારણે ઠંડક કેવી રીતે ઉદ્ભવે છે। મિત્રો, અહીંયા આકૃતિને ધ્યાનથી જુઓ તમે તો આકૃતિની અંદર જુદા જુદા અણુઓ પાણીના બતાવેલા છે, એક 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 પાણીના અણુઓ, અને ઉપરના ભાગે એ બધા જ પાણીના અણુઓ એ બાષ્પીભવન પામવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે। એટલે હવે જુઓ, કોઈ પણ ખુલ્લું પાત્ર હોય એમાં પ્રવાહી હોય એ દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું રહે છે। આગળ આપણે જે ઉદાહરણો જોયા હતા કે ભાઈ સરોવરનું પાણી એમાંથી જાય છે, કપડાં સુકાઈ જાય છે, તો એ બધાનું જે પાણી જે છે એ કંઈ ગરમ કરવું જરૂરી નથી, એની મેળે ચોક્કસ તાપમાને સપાટી ઉપરના આ બધા જે અણુઓ છે એ બધા અણુઓ એ વધારે ગતિ ઉર્જા પ્રાપ્ત કરીને એની પછીના જે અણુઓ છે એની સાથેનું જે આકર્ષણ બળ છે એની સાથેના આકર્ષણ બળથી એ જુદા પડી જાય છે, અને એ અણુઓ વાતાવરણમાં ભળી જાય છે બાષ્પ સ્વરૂપમાં। હવે જ્યારે જ્યારે એ આ પ્રમાણે દૂર થાય છે ત્યારે એ કણો પોતાની આસપાસની જે ઉર્જા છે એ ઉર્જાનું શોષણ કરે છે। હવે આમ એ ઉર્જાનું અવશોષણ કરવાને લીધે જે જગ્યાએથી તે ઉર્જાનું શોષણ કરે તે જગ્યાએ ઠંડક ફેલાય। ધારો કે અહીંયા બાષ્પીભવન આ સપાટી છે, તો અહીંયાથી એ જ્યારે વાતાવરણમાં બાષ્પ સ્વરૂપમાં રૂપાંતર પામે ત્યારે તે શું કરે છે, એની બાજુના કણો પાસે, ધારો કે આ કણ છે એની પાસેની જે પણ કોઈ ઉર્જા છે, આ બાજુમાં આ કણ છે એની પાસેની જે કોઈ ઉર્જા છે, એ બધી ઉર્જા એ આ કણ પાસે જતી રહે છે, અને આ બંને કણો પાસે ઉર્જામાં ઘટાડો થાય, એની ઉર્જામાં ઘટાડો થાય એટલે ત્યાં ઠંડક ઉત્પન્ન થતી જોવા મળે છે। તો આમ બાષ્પીભવનને કારણે ઠંડક ઉત્પન્ન થાય છે। મિત્રો, એના કેટલાક ઉદાહરણો છે, ખાસ કરીને જ્યારે એસિટોન નામનું પ્રવાહી, હવે કદાચ તમને જો આ પ્રવાહી તમે જોયું ના હોય તો એનો વ્યવહારમાં ઉપયોગ થતો હોય છે, તે છે નખ પરથી પોલિશ દૂર કરવા માટે। બહેનોને ખાસ ખબર હશે, આ જ્યારે નખ પરની પોલિશ દૂર કરતા પ્રવાહીને તે નખ ઉપર રાખે છે ત્યારે એ નખ ઉપરના રંગને દૂર કરે છે, નેલ પોલિશ રિમૂવર કહેવાય એને। હવે આ પ્રવાહીનો એવો ગુણધર્મ છે કે તેને તમે તમારી હથેળી ઉપર મૂકો તો તમને એકદમ ઠંડકનો અહેસાસ થશે। મિત્રો, ચલો હવે તમને હું એનાથી બીજું ઉદાહરણ આપું। ધારો કે તમારી પાસે એસિટોન નથી, નેલ પોલિશ રિમૂવર પણ નથી, તો ઘરમાં પેટ્રોલ હોય, ગાડીમાં કે કોઈ પણ વાહનમાંથી પેટ્રોલના બે ચાર ટીપા તમારા હાથ ઉપર તમે મૂકશો, કોઈ પેટ્રોલ પંપ પાસે જાઓ ત્યારે તમે આ કરી શકો છો, અથવા તમારા ઘરમાં કોઈ અત્તર હોય એ અત્તરને તમે તમારા હાથ ઉપર નાખશો ત્યારે તમને ઠંડક લાગશે। તો આ ઠંડક શાના કારણે લાગે છે, તો બાષ્પીભવનને કારણે। હવે બને છે શું એ આપણે સમજીએ, જે આ દ્રવ્યો છે એસિટોન, પેટ્રોલ, અત્તર કે કોઈ પણ દ્રવ્યો,
એ આપણી હથેળી પર આપણે જ્યારે છંટકાવ કરીએ, આપણી હથેળી પર જ્યારે આવે ત્યારે એ આસપાસમાંથી બધી ઉર્જા ગ્રહણ કરે છે અને એ બધા જ કણો બાષ્પીભવન પામી જાય છે અને એટલા માટે હથેળી પાસે ઉર્જામાં ઘટાડો થવાથી આપણને ઠંડકનો અનુભવ થાય છે. એટલે આ રીતે એ ઠંડકનો અહેસાસ આપણે અનુભવી શકીએ છીએ. ઘણીવાર આપણે જોઈએ છીએ કે અત્યારે ઉનાળાના દિવસો છે એટલે મોટે ભાગે આ આપણે અનુભવીએ છીએ કે ગરમીના દિવસમાં સાંજ પડે, દિવસના અંતે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હોય છે, એટલે ઘરની આજુબાજુમાં ખુલ્લી જગ્યાઓ હોય ત્યાં પાણીનો છંટકાવ કરે, અથવા તો છત ઉપર ધાબા ઉપર પણ પાણીનો છંટકાવ કરે જેથી દિવાલો ઠંડી થાય. તો આ બધા ઘટનાઓ પાછળ કયું વિજ્ઞાન રહેલું છે એ આપણે સમજીએ. જ્યારે જ્યારે આપણે ખુલ્લા વિસ્તારોમાં, આવા ગરમ વિસ્તારોમાં પાણીનો છંટકાવ કરીએ છીએ ત્યારે પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા ગરમ સપાટીને ઠંડી બનાવે છે. એટલે કે જે પાણી છે એ વાતાવરણમાં રહેલી ઉષ્માને સંગ્રહ કરે છે, થોડી ઉષ્મા એમાંથી ખેંચી લે છે. કેટલી? તો એના બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી. એ વરાળમાં રૂપાંતર પામવા માટે જરૂરી જે જથ્થો હોય એટલો જથ્થો, અહીંયા વરાળમાં રૂપાંતર પામવામાં વાર છે પણ એ બાષ્પ જલ્દી બનશે એટલે આ પ્રમાણે તે ગરમ સપાટીને ઠંડી બનાવે છે. ગરમીના દિવસો એટલે કે ઉનાળામાં આપણે સુતરાઉ કપડાં પહેરીએ છીએ. તો આ સુતરાઉ કપડાં આપણે શા માટે પહેરવા જોઈએ? તો સુતરાઉ કપડાં જે છે એમાં સુતરાઉ કાપડના દોરા હોય છે અને એ દોરાના બંધારણને કારણે તેઓ પાણીનું અવશોષણ, શોષણ એટલે પાણી વધારે સંગ્રહ કરે છે, એ અવશોષણ વધારે કરે છે એટલે જલ્દી ભીના રહે છે. આપણને જે પણ કોઈ પરસેવો થાય એ બધો જ પરસેવો આ સુતરાઉ કપડામાં શોષણ પામે છે અને ત્યાંથી વાતાવરણમાં તે સહેલાઈથી બાષ્પીભવન પામશે. હવે આ દરમિયાન શું થાય છે? તો પ્રવાહીની સપાટીના જે પણ કોઈ કણો છે એ કણો આપણા શરીર કે આપણી આસપાસ જે પણ કોઈ વિસ્તાર છે, જગ્યા છે, કપડું હોય કે કોઈ પણ, એમાંથી ઉર્જા મેળવી અને બાષ્પમાં ફેરવાઈ જાય અને આપણે અગાઉ શીખ્યા એ પ્રમાણે બાષ્પીભવનથી ઠંડક ઉત્પન્ન થાય છે. કારણ કે કણોમાં ઉર્જામાં ઘટાડો થાય છે એટલે આપણને ઠંડકનો અહેસાસ થાય છે. આમ ગરમીના દિવસોમાં આપણે સુતરાઉ કપડાં પહેરવાથી રાહત થાય છે. અહીંયા કેટલી ઉર્જાનું શોષણ થાય છે? તો બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા જેટલી જ ઉષ્મા ઉર્જા આપણા શરીરમાંથી શોષણ પામે છે, એટલે કે આટલી ઉષ્મા ઉર્જા આપણા શરીરમાંથી ઘટે છે એટલે આપણા શરીરને ઠંડકનો અહેસાસ થાય છે.